જય સિયારામ. જય સિયારામ. જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા નવા કુમારવાડા માસુમભાઈની વાડી. જય શ્રી રામ. આજનું બધું ભોજન દ્વારકાથી આમંત્રણ રેસ્ટોરન્ટવાળા હિરેનભાઈ જોશી તરફથી છે. હિરેનભાઈ જોશી એમના માતૃશ્રીના 74મા જન્મદિવસ નિમિત્તે બટુક ભોજન કરાવે છે બાળકોને. બટુક ભોજનમાં ચેવડાની પ્રસાદી રાખવામાં આવેલી છે. જય શ્રી રામ. જય જય શ્રી રામ. મામા વાહ બાપા વાહ. બાળકો ઉમટી પડ્યા છે. જય શ્રી રામ. ભૂલી ગયા. જય શ્રી રામ. આજનું બટુક ભોજન દ્વારકાથી આમંત્રણ રેસ્ટોરન્ટવાળા હિરેનભાઈ જોશી એમના માતૃશ્રી હિનાબેન હર્ષદભાઈ જોશીના 74મા જન્મદિવસ નિમિત્તે બટુક ભોજન કરાવે છે.